એ હે હારા એ હવાના તમે આ 3-4 વાર કેમ ડબલે જીયા ઝાડા બાળા ન થઈ ગયા ને એ બટા બાહુ વાડીએ જોતો ને તે 4 દીપડા દેખી ગયો ને તે માંડ હું નીકળ્યો એમાં મને ઝાડા થઈ ગયા છે શું કીધું હારા વાડીએ 4 દીપડા હતા બાપા રે એ હારા એ તમે ઘાયા જાઓ અને સરકારી દવાખાનું ખુલ્લું હોય છે એ તમે સરકારી દવાખાનામાં દવા લઈ આવો કાલ તો રવિવાર છે ને તમને ઝાડાય નહીં મટે કે હું તો સરકારી દવાખાનામાં હું દવા લઈ આવું બેટા હો હા હારા દવા લઈ આવો તમે બાપ રે 4 દીપડા ઓલી રેખલીની મારી માયું બર્તન લેવા મને હારે આવ લઈ જાય ને મારે તો જાવું નથી બાપ રે ટાંગો નાખીને રાંધી લેવું હે 4 દીપડા મને ખાઈ જાય હાય રામ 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 એ સંપાબેન એ તમે અત્યારના કા કુવાડો ગો હો એ વાડીએ બર્તન લેવા નો જાતા બાપા કહેતા હતા વાડીએ 4 દીપડા હતા હાજે લે આસીના દાંત કાઢે છે અતારમાં એ મારી માં એ દાંત કાઢવાની વાત નથી હું હાસુ કહું મારી ભાભી કે વાડીએ એક નહીં કે 4 દીપડા આયા એ મારી માયું એ ખિસકોલા જયું એ દાંત નથી કાઢવા એવું હાસુ કહું છું એ બાપાને ઝાડા થઈ ગયા હતા એ અત્યારમાં તો સરકારી દવાખાના દવા લેવા ગયા છે એ મારી માં તું અમને શું ઉલ્લુ સમજે રાતે તને સપનું આવ્યું છે ને તું અતારમાં દીપડાનું કે આમ ફંડની તારું કામ કર એ ભગવાન યા રેખલી તો મારી માં કોઈનું માની નથી અને માનશે ને એ મારી માં હું તને હાસુ કહું છું એ કાશે કાશી ખાઈ જાય છે કાશે કાશી એ રેખલી કે આમથી મારી માં કાયમ હારે બર્તન લેવા આવે હે અને આ દીને નથી આવું એટલે બાના બનાવતી છે નો આવું ને તો તેલ લેવા જા અને તણે બેનપણીઓ જાશે કે અહીંયા તારી જરૂર ન હમાર સમજે અમને ન બીક લાગતી અરર રામ તો જો કેયું પડારા કરે હે એ જાવ એટલે તમને ખબર પડે અહીંયા ફાટી રહેશે કે નહીં આમ આમ થાશે મારી માં તઈ ખબર પડશે તાર ભાભી માનવાનો વાત છે ના રે ના જા તેલ લેવા એની વાત કોણ માને મારે તો આવશે બર્તન લેવા તો મારી માં મારી ભાભી ખોટી છે એકદમ કાલ વરસાદ કેટલો આયો અતારમાં બર્તન લઈને વિયાવી ને હતો હાનો વરસાદ આવે ને પેલા આપણે વિયાવી નકર લીલા બર્તન જગશે નહીં સુલા અને આ એક નંબરની ખોટી આની મારી માને આચમ કરવા જાવું છે એટલે એમ કરતી છે હા હાલો એ સંપાબેન એ હાસુ કહું સંપાબેન એ તમે જાવ માં એ તમને હજુ પૈણાવાના હે સંપાબેન દીપડો ખાઈ જાય છે ને તો અમે શું કરશું એ આ રહી આમ કેમ કરે ખબર એ એટલે કિશેવાની બેનપણી હું તૂટી જાય મારી મમ્મા તો નથી મારવી તો એતરમાં મારી કરે છે મને આખી એ રેખલી આટાનો ભોળા બખોડા ભરવા મળી છે તે એ મારી માયું સો ફૂલે કે સડી સામે એકશું બેહોણે હાલ આમ સાની મારી બર્તન લેવા ત્યારમાં બાસ મામણી માર ભાઈ પ્યારી અને તું આમ સાની મારી ઘરમાં ગઈ તારે નો આવું તેલ લેવા સા આમ છમછમ અમને મારી માં નસાવા દેતી બર્તન લેવા એ પણ સંપાબેન એ જાવ માને એ હું હાસુ કહું સંપાબેન સાની મારી તો બંધ કરો માં આ મારી માયું બધું બહાર થઈને કમાડ વાસી વઈ ગયો મારી માયુને કાસે કાશ્યું ખાઈ જાય છે ને તો એ ખબર પડશે સંપાબેન મારે ટોડલે બેઠા રે મોર ક્યાં બોલે મોર ક્યાં બોલે મોર ક્યાં બોલે રેખી એક મારી માં ગીત ગામ આમ તો દીપડો દીકરો રેખલી દીપડો મારી માં શિયા રેતી ભોય જાય આ શિયા એક બીરે મરે બાપ રે બાપ મને તો એમ કે દીપડો મેં થોડી કઈ મારી જિંદગીમાં શિયાર જોઈતી હે ભગવાન આ બીકરના પેટની ને સાથે ને હારે લાયું ઈ તારી હગી શિયાર હતી કે આપણને આ બર્તન નહીં કાપવા દે બર્તન કાપવા મન જા હાય હાય આ શિયાર ને જોઈને જો મારા કાળજા પપડી જાવ તો દીપડો મારા સામે આવી જાય તો રેખલી મારું હું થાશે પણ મારી માં આયા દીપડા હોય કોઈ દી આયા દીપડો લેવા જાવ આમ કાપવા મન બર્તન જા હમણાં વરસાદ આવશે કોકને ન બર્તન કાપવા દેતી
એ દયા તું કાય કાઈ બોડી કાપ નાખ ને અને ખોરીને કાય કા વીયું જાય. ઉઈ માં આ રેખલી એ મારી માયું હાલોન માં રહી એક જ પાણી પીવા. અમાર ભાઈબીન બરતરામાં હું પાણી સીસો ભૂલી ગઈ. આમ તો જો આ જેમને એમ વી આવી. હોય લે સંપલી આજે મે આયા એક બે ઝડા કાપ્યા હે અને એક બાવરો આમ કાપ્યો તા તું તરસી થઈ જાય. સીસો અમે ન લાયું. જો આમ આન વાય આડીલા વાય પાણીનો ખાડો હે થોડા થોડા જઈને પીન વી જા. લોય પી જાય નકરી. તું કીધું મારી માં હું કઈ એકલી નહીં જાવ. આમ સાની માની એક જ મારા હારી હાલો. એ તું જાને તો તારે બર્તન ઓસારી છે તો મે બે થોડા દીશું તને. મારી માં તો આવી ઉતર્યું. જો હું તમારે લમ બર્તન લઈ લઈશ બસ કે ક્યું નહીં. તારો નો થાય ને એટલે તું પાણી પીએ જા. એ રેખલી એ મારી માં એ આ જ્યારે આપણે બર્તન લેવા આવીને તઈ કાતો કિસ્સા પાણી પીવા જાવ કાકી છે હંગવા જાવ એ હાખ્યા પારા ન કરવા દે આપણને. એ તું ઉતાવળ રાખ. હમણે વરસાદ આવી જશે ને તો આપણે લસપસ્તી ઘીરે જાશું. એ આમ કેવો સીડો વરસાદ એ હાલ મન કાપવા. હરે નો આયુ કાઈ વાંધો નહીં. સારી દેની વાત. રેખલી આમ જો દીપડા મારા બાપ દીપડો. અરે હું શા જવા બાજુ તો પાણી દીપડા તો એમાં બીજો હોય તો નહીં. એ તને રેખલી એમાં આ તો કેટલા બધાય શા રાખો દીપડા આયા. એમાં હું શા જાઉં. આ બાજુ તો પાણી છે. એમાં હું શું કરું. રેખલી કોક છોડો. અહીંયા કોક છોડો. આ દીપડા મને સુધી નાખશે. એ બાપા શા જાઉં. હું શું કરું. આમ તો આ દીપડાને જોઈને મારું મોઢું કેવું લાંબુ ટૂંકું થવા માંડ્યું. હું શું કરું. એમાં બાપા સાસરીડું ન પડે. મારા બાપુ કહેતા હતા કે સાસરીડું પાડીને તો દીપડા સુધી નાખ્યો. આપણો અવાજ સાંભળી જાય તો હું શું કરું. બાપા પાણી લાગા પાણી પડી જાવ. અમારા બાપુ કહેતા હતા કે પાણીમાં દીપડા નું આવે. પાણીમાં તરતી તરતી આમાં કાંઠે વહી જાય તો કદાચ મારો જીવ બચી જાય તો. Oh no! એ મારી માં ઓલી સાપલી રાડું નાખતી હોય એવું લાગે. અલી હા અલી હું થોય છે કે થોર થાય ખા. ये बेरा ગયા ઉભા થા. ગયા નીચે હાલો. તમાર બોન ને ના પાડીને તોય વાડીએ બર્તન લેવા વઈ ગયા હે. એ પણ શું થયું અત્યારના પોરમાં ઘડી ખુવા દેતી હો. એ હું નથી. એ તમે ઘા નીચે હાલો. એ વાડીએ ચાર દીપડા આયા હે. બાપા એમ કહેતા હતા અને સંપાબેન ને ના પાડીને તોય બર્તન લેવા ગયા હે. એ પણ નો જાવ દે ધ્યાન રખાય. એ તમે હાલો ઘા નીચે. હાલ જાય કે નજર ખાઈ જશે દીપડા. એ હાલ કાય કા ભેડી. એ ઘા હાલો બેરા. આ ભૂંગળું હું કામ લીધું. એ લેવું પડે ન્યા. એવું હે હાલો ઘા. એ બટા આમાં જો તો આ કેટલા ટાઈમ પીવાની દવા દીધી છે. એ બાપા એ આ દવા બા બધું મૂકું સાઈડમાં અને તમારી ગગીને ના પાડી તોય વઈ ગયા હે વાડીએ બર્તન લેવા. તમને ખબર છે દવા નથી દેવાની. એ તમારી નાયું કૂચ્યું જઈને છોડ્યું હે. એ કોઈનું માને છે તે મારું માને. એ બાપુ એ હાલો ગામના ને 5 જણાને લઈને જવી. હાલો, હાલો. દીપડો આવી જશે ને તો કાઈ નહીં વરે. હાલો એ હાલો ગયો ગા. એ કાન હું છું છે. આમ તો ચાર દીપડા. સપલી શા જાય છે હવે. ઓય માં દયા. હે રેખલી મને આથી લઈ જા મારી માં. પકડાતી નથી હમણાં હું પાણી પડી જાય છે માં. પાણીમાં પડી જા અને હાના કાંઠે નીકળી જા નકર
દયા આ નો રે ભાઈ દીપડા તાર બાપા માટો ફરીને આવતા વાર નહીં લાગે યો હાલ આપણે કાય કા ઓલી સપલી ઓલા કાંઠે જઈએ આપણે ઓલા કાંઠે જઈને ભાગી જાય ગીરી યો હાલ મારી માં દેખાડો કરતી નહીં દયા ભાગ મારી માં ભાગ એ બાપા તમે તો થોડો હું લાકડી ટેકે આવો એ મારા રોયાવ એ આયા હું ઊભા રહી ગયા એ આમ હાલો ગાયો કા એ મારી નણંદ ને નકર આખી આખી ખાઈ જાય છે દીપડો એ તમને આજે તો શું આજે સપલીના મારી આ લગન કરાવી દો તું દીપલા એટલે બથો બથ આવીને બાજીને લઈને વી આવું સપલીને હા મારા બાપ એ મારી નણંદ છપલી ને એ તારા આરે પરણાવીશ એ પણ પેલા એને જઈને બસાઈ આય તું એ ડબુ દાદા એ ઓયા ચાર દીપડા હે અને તમારી છપલી પાણીમાં હોરી આમાં કાઢે જઈએ એ હાલો ગાયો ગાના કા દીપડા આટો ભરીને જાય છે તો છપલી ને કાઈ જાય છે હાલો એ મતલબ હાલો ધોળા થાય ધો હાલો હાલો ખાય કા એ હાલો ગાયો ગા અરે આટલી કઈ એવી લાગે આપણને આપણે ભાગ કરી એ મારી માં એ ગીરે નથી જાવું એ ઓલી બિચારીને બસાવા જાય હાલ નહીં તો જવું જમano એ હું જાઉં છું